હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ ઓર માહી ઓટો વ્લોગ્સ। આજે તમારી માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું। મારુતિ સુઝુકીની વેગેનર લઈને આવ્યો છું। ગાડીની કન્ડિશન જોવા જઈએ તો એકદમ બેસ્ટ દેખાઈ રહી છે। કંપની કન્ડિશન જેવી છે। ગાડીના ટાયર બીજા બેસ્ટ છે। ગાડીમાં એસેસરી બીજી સારી કરાવેલી છે અને ગાડી તમારે લાઈવમાં જોવી હોય તો મહેસાણાની અંદર જોવા મળશે। ગાડી ફર્સ્ટ ઓનર છે। ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે। ગાડી જોવા માટે તમે મહેસાણા રૂબરૂ મળી શકો છો અથવા અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો। ગાડીની કિંમત રાખવામાં આવી છે 3 લાખ રૂપિયા। એમાં થોડા ઘણો ફેરફાર થઈ શકે છે અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અમારા વિડીયોને જલ્દીથી જલ્દી બીજા મિત્રોને શેર કરો જેમને ગાડી જોઈતી હોય। અને જો કોઈ તમારા મિત્રને અથવા તમારે ગાડી બીજી વેચવાની હોય તો મને આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો। તમે આ વિડીયો જોયો એ બદલ તમારા બધાનો આભાર।